હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે રોજબરોજમાં ખાઈ શકાય એવા એક શાકની રેસીપી લઈને આવી છું। આજે હું તમારા માટે સરગવાની શીંગું અને બટેકાના શાકની રેસીપી લઈને આવી છું। આમ તો તમે અનેક પ્રકારના સરગવાની શીંગુનું શાક બનાવતા હોઈશો, પણ આજે હું તમારા માટે ફટાફટ અને સિમ્પલ બની જતા સરગવા બટેટાના શાકની રેસીપી લઈને આવી છું। તો ચાલો ફટાફટ જોઈ લઈએ। અહીંયા મેં 250 થી 300 ગ્રામ જેટલી સરગવાની શીંગું લીધી છે। આ શીંગુને મેં ધોઈ અને સાફ કરીને લઈ લીધી છે અને હવે આપણે તમે જોઈ શકો છો એ રીતે એક સરખા ટુકડામાં આપણે કટ કરી અને લઈ લઈશું। સાથે સાથે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટેકા છાલ કાઢી અને આવી રીતના રફલી મોટા ટુકડામાં સમારીને લઈ લીધા છે। તો ચાલો હવે આપણે આ શાકને ફટાફટ વઘાર કરી લઈએ। એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ઓન કરી અને કુકર મૂકી દીધું છે। હા ફ્રેન્ડ્સ, આપણે આ શાક કુકરમાં ફટાફટ બની જશે। અને 4 ચમચી જેટલું તેલ લઈ લીધું છે। તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું અને 5 ચમચી હિંગ ઉમેરી દેવાની છે। રાઈ અને જીરું સરસ કકડી જાય ત્યારબાદ અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ટમેટું ઝીણું સમારીને લઈ લીધું છે, એ ઉમેરી દેવાનું છે। અને એમાં આપણે 1 ટીસ્પૂન જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું। આદુ લસણની પેસ્ટ સંતળાઈ જાય અને એની કચાશ જતી રહે પછી ગેસની ફ્લેમ લો કરી અને આપણે મસાલા કરીશું, જેમાં 1 ચમચી જેટલું મીઠું, 5 ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું, 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું। લાલ મરચું પાવડર અહીંયા તમે તમારી ઈચ્છા અનુસાર વધારે ઓછું ઉમેરી શકો છો, જે રીતના તમારા ઘરમાં તીખું ખવાતું હોય એ રીતે। 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું અને આ મસાલા ફટાફટ આપણે ટમેટાના સાથે મિક્સ કરી લઈશું। અને આપણે આ મસાલા બળે નહીં એના માટે 3 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું। હવે મીડિયમ ફ્લેમ કરી ટમેટા અને મસાલાને ચડવા દેવાના છે। તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે એટલે આપણે ટમેટા અને મસાલા છે સરસ કૂક થઈ ગયા છે। હવે જે આપણે કટ કરીને રેડી રાખેલી સરગવાની શીંગું હતી એ આપણે આમાં ઉમેરી દઈશું અને એને ટમેટા અને મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। 1 મિનિટ માટે આપણે એને આવી રીતે હલાવતા રહેવાનું છે। ત્યારબાદ પાણી નિતારી અને રાખેલા બટેકાના ટુકડા છે એ આપણે ઉમેરી દઈશું। બટેકાને અહીંયા મેં થોડા મોટા ટુકડામાં જ કટ કરેલા છે। સાથે સાથે 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું। ગરમ મસાલો ન ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। આપણે જે રોજબરોજ વપરાતો ગરમ મસાલો હોય એ મેં ઉમેરેલો છે। હવે આપણે સરગવાની શીંગ અને બટેકાને 1-8 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આ મસાલા સાથે થોડીવાર કૂક કરીશું। તો તમે જોઈ શકો છો આપણે આ મસાલા અને શાકભાજી કૂક થઈ ગયા છે અને તેલ ફરીથી છૂટું પડતું દેખાય છે। હવે એમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને હળવા હાથે બધું મિક્સ કરી લેવાનું છે। અને 2 થી 3 ચમચી જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું। કોથમીર આવી રીતે અગાઉથી ઉમેરવાથી એનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ આવશે। તમે પણ જરૂરથી ટ્રાય કરજો। હવે આ બધું સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કુકરનું ઢાંકણ બંધ કરી અને અત્યારે હું 3 વિસલ કરી લઈશ। તમારે જેટલી વિસલમાં કૂક થતું હોય શાક એ રીતે 2 કે 3 વિસલમાં કૂક થઈ જશે, ડિપેન્ડ કરે છે કુકરની સાઇઝ ઉપર। અહીંયા 3 વિસલ થઈ ગયા બાદ એને થોડું વરાળ નીકળે કુકરમાં પછી આપણે એને ઓપન કરી લઈશું અને 2 ચમચી જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું। તમે જોઈ શકો છો સરગવા અને બટેટાનું શાક છે એ સરસ કૂક થઈને રેડી થઈ ગયું છે અને તેલ પણ સરસ છૂટું થઈ ગયું છે। અહીંયા મેં સેમી લિક્વિડ રાખેલું છે, તમારે જો રસો વધારે જોઈતો હોય તો વધારે રસો પણ કરી શકો છો। આ શાકને હવે હું સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ। ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખજો, શાક સરગવા અને બટેટા બંને પ્રોપર કૂક થઈ જવા જોઈએ અને શીંગું તૂટે નહીં એ રીતે આપણે એને કૂક કરવાની છે। તો અહીંયા આપણે સરગવા બટેટાનું સિમ્પલ અને ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ગયું છે। ઉનાળાની આ ગરમીમાં આપણે વધારે મસાલેદાર કે તીખા તમતમતા શાક ઓછા પસંદ આવે છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમે પણ ઘરે એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે। અને ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એન્ડમાં એક લાઇક આપી દેજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો। અને તમે મારી ચેનલ ઉપર નવા હોય ને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો।